ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડીસ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે તમારા માટે ખજૂર ગુંદર પાકના લાડુની રેસીપી લઈને આવી છું। ફ્રેન્ડ્સ, આ લાડુ એટલા હેલ્ધી હોય છે કે એક લાડુ તમે ખાવ તો આખો દિવસ તમને ચુસ્તી ફૂર્તી રહે છે। અને આ લાડુ એકદમ પ્રોટીન ફાઇબરથી ભરપૂર હોવાથી શરીરમાં રહેલા ઘણા બધા દુખાવા દૂર કરે છે। વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ઘરમાં નાનાથી મોટા બધાને પ્રિય એવા ખજૂર ગુંદરના લાડુ। તો ખજૂર ગુંદર પાક બનાવવા માટે અહીંયા મેં ગેસ પર કડાઈ મૂકેલી છે। પહેલાં આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ શેકી લેશું। તો અહીંયા 1 વાટકી સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે। સૂકા નાળિયેરનું છીણ થોડું શેકી અને આપણે ખજૂર પાકમાં ઉમેરશું તો નાળિયેરની બિલકુલ વાસ નહીં આવે, નહીંતર જો થોડા સમય પડ્યું રહે તો ખોરી વાસ આવવા માંડે। એટલા માટે થઈ અને આ રીતે શેકી અને ઉપયોગમાં લેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખશું। નાળિયેરનું છીણ લાલ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। તો અહીંયા થોડી જ વારમાં નાળિયેરનું છીણ એકદમ સરસ શેકાઈ ગયું છે। એક પ્લેટમાં કાઢી લેશું। હવે અહીંયા 2 ચમચી જેટલા મગજતરીના બી લીધા છે, એ પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું। ઘણા લોકો ખાંડ અને ઘી ઓછું ખાવું પસંદ કરતા હોય છે, તો આ મીઠાઈ એવી છે કે આ મીઠાઈમાં આપણે બહુ ઓછા ઘીનો ઉપયોગ કરીએ છીએ અને ખાંડ તો બિલકુલ ઉપયોગમાં લેવાની જ નથી। તો અહીંયા થોડી વારમાં મગજતરીના બી પણ સારી રીતે ફૂલી ગયા છે, તે પ્લેટમાં કાઢી લઈશું। તો બી પણ સાઈડ પર રાખી દેશું। હવે કડાઈમાં 1 ચમચો ઘી ઉમેરશું। ઘી ગરમ થતાં પહેલાં કાજુ સાંતળી લેશું। કાજુ મેં અડધી વાટકી લીધેલા, નંગમાં જોઈએ તો 25 થી 30 નંગ કાજુ લીધેલા। ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમારી પસંદગી મુજબ વધારે કે ઓછું કરી શકો છો અને બીજા વધારાના કોઈ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો। તો થોડી જ વારમાં કાજુ પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું। અને એ જ ઘીમાં આપણે બદામ પણ સાંતળી લેશું। બદામ પણ મેં 25 થી 30 નંગના આ રીતે ટુકડા કરી લીધા છે। આ રીતે ડ્રાયફ્રૂટ સાંતળી અને મીઠાઈમાં ઉમેરવાથી મીઠાઈની સેલ્ફ લાઈફ વધી જતી હોય છે, એટલે હંમેશા કોઈ પણ મીઠાઈ બનાવો ડ્રાયફ્રૂટ્સ હંમેશા થોડા ઘીમાં સાંતળી લેવાના। અહીંયા બદામ પણ સારી રીતે સંતળાઈ ગઈ છે, તો બદામ પણ કાજુની સાથે જ આપણે કાઢી લેશું। એ જ રીતે મેં અહીંયા અડધી વાટકી જેટલી કિસમિસ લીધેલી છે, કિસમિસ પણ સાંતળી લેશું। અહીંયા તમે જોઈ શકો છો કે ઘીમાં પડતા જ કિસમિસ સારી રીતે ફૂલવા માંડી છે। કિસમિસ પણ સરસ ફૂલી ગઈ છે, તો એ પણ કાજુ બદામની સાથે જ આપણે પ્લેટમાં કાઢી લેશું। હવે કડાઈમાં ફરી આપણે 2 ચમચા જેટલું ઘી ઉમેરશું। ઘી ગરમ થતાં અહીંયા મેં 25 ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે। ગુંદર થોડો થોડો કરતાં ઘીમાં ઉમેરી અને તળી લેશું। ગુંદર થોડો થોડો જ ઉમેરવાનો, જેથી એકદમ સારી રીતે ફૂલી જાય। જો વધારે તમે ગુંદર એકસાથે ઉમેરી દેશો તો ગુંદર ફૂલશે નહીં, પરિણામે અંદરના ભાગમાં થોડો કાચો રહી જશે। આ રીતે બાકીનો બધો જ ગુંદર પણ તળી લેશું। અહીંયા બધો જ ગુંદર તળાઈ ગયો છે ને એક પ્લેટમાં લઈ લીધો છે। હવે આ ગુંદર થોડો ઠંડો થતાં એક વાટકીથી પ્રેસ કરી અને આપણે આને મેશ કરી લેશું। હવે એ જ કડાઈમાં થોડું ઘી છે, વધારે 1 ચમચો જેટલું ઘી ઉમેરશું। ટોટલ 4 ચમચા ઘીમાં આપણી આ મીઠાઈ તૈયાર થઈ જશે। અને અહીંયા મેં પોણો કિલો જેટલો ખજૂર પોચો લીધેલો, જેના ઠળિયા કાઢી અને રાખેલો છે, એ કડાઈમાં ઉમેરી દેશું। જે ઠળિયા વગરનો સીડલેસ ખજૂર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અને દેશી ખજૂર આવે છે એનો ઉપયોગ કરીને પણ તમે આ ખજૂર ગુંદર પાક બનાવી શકો છો। પણ જો તમે દેશી ખજૂરનો ઉપયોગ કરતા હોય તો દેશી ખજૂરને એકદમ બારીક સમારી લેવાનો અને પછી શેકવાનો। આ ખજૂર એકદમ સોફ્ટ હોવાથી થોડી જ વારમાં મેશ થવા માંડશે।
આ રીતે થોડું પ્રેસ કરતું જવાનું અને ખજૂરને ઘીમાં સારી રીતે શેકી લેવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર 1 જ મિનિટમાં આપણો ખજૂર એકદમ સારી રીતે સોફ્ટ થવા માંડ્યો છે। ખજૂર પાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ ખજૂર શેકવાનો છે। થોડી ગેસની ફ્લેમ વધારે હશે તો ખજૂર કાળો પડવા માંડશે, એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણા ખજૂરનો લચકો તૈયાર થઈ ગયો છે। હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ સાંતળીને રાખેલા છે એ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેશું। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। સૂકા ટોપરાનું છીણ, અહીંયા ગુંદર પણ એક વાટકીથી આ રીતે થોડો મેશ કરી લીધો છે, તો ગુંદર પણ આપણે કડાઈમાં ઉમેરી દેશું। અચાનક કોઈ મહેમાન આવી ચડે અને જો તમારે માત્ર 15 મિનિટમાં મીઠાઈ તૈયાર કરવી હોય તો આ મીઠાઈ તમે 15 જ મિનિટમાં તૈયાર કરી શકો છો। બધી જ સામગ્રી આપણે જે ખજૂરનો લચકો તૈયાર કરેલો છે એની સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। હવે છેલ્લે જે આપણે મગજતરીના બી શેકીને રાખેલા છે એ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું। હવે આ મિશ્રણમાંથી ઈચ્છો તો આની તમે ઢેફલી પણ બનાવી શકો છો, પણ હું અત્યારે આના લાડુ બનાવીશ। તો ચલો લાડુ બનાવી લઈએ। હવે આ મિશ્રણ હાથેથી ટચ કરી શકાય એટલું ઠંડુ થઈ ગયું છે, તો આ મિશ્રણમાંથી આપણે લાડુ બનાવી લેશું। અને લાડુને આપણે નાળિયેરથી કોટિંગ કરી લેશું। તો લાડુ બનાવતા જવાના અને આ રીતે નાળિયેરના છીણથી કોટિંગ કરી લેવાના। આ રીતે આપણે બધા લાડુ તૈયાર કરી અને પ્લેટમાં રાખી દેશું। અને જો તમારે લાડુની આ રીતે પીસ ઢેફલી કરવી હોય તો તમે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં આ મિશ્રણ પાથરી અને મનગમતા શેપની આપણે પીસ પાડી શકો છો। તો તૈયાર છે માત્ર 50 ગ્રામ ઘીમાં બનતી 1 કિલો મીઠાઈ ખજૂર ગુંદર પાક। તો ફ્રેન્ડ્સ આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને બધી જ ટિપ્સ સાથે બનેલા ખજૂર ગુંદર પાકના લાડુની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।